માલદીવ્સના બીચ તમે જ્યારે જાઓ ત્યારે ખ્યાલ આવે કે એના જેટલો ક્લિયર કટ દરિયો ક્યાંય તમને એટલું પાણી ક્લિયર જોવા જ ન મળે. આજે એરપોર્ટથી તમને સ્પીડ બોટ લેવા આવે અને તમે સ્પીડ બોટમાં હોટેલે પહોંચો, એનો આનંદ અને રોમાંચ જ કંઈક જુદો છે અને એ તમને વર્લ્ડમાં ક્યાંય બીજે નહીં પણ માલદીવ્સમાં જ જોવા મળે. મારી સાથે સાતમ આઠમમાં માલદીવ્સમાં તમે આવી શકો છો અને એ પણ આપણે અહીંયા ભારતમાં અંડોમાન નિકોબાર અથવા ગોવા ફરવા જાય એવી પ્રાઇસમાં. તમે એકની એક આઇલેન્ડ ઉપર એક હોટેલ જો એની કરતાં માફુસી આઇલેન્ડ છે, એમાં 6 થી 7 હોટેલ છે જે બધી 4 સ્ટાર અને 4 સ્ટાર ડિલક્સ હોટેલ છે. પરફેક્ટ પેકેજ આપણે લઈને આવ્યા છીએ 4 રાત અને 5 દિવસનું. 5 સપ્ટેમ્બરે આ પેકેજ ઉપર છે. આઇટનરી એટલી બધી એટ્રેક્ટિવ પ્રાઇસની છે કે હું એવું પસંદ કરીશ કે આ જન્માષ્ટમી આપણે આખું રાજકોટ માલદીવ્સમાં ઠલવાઈએ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે રાજકોટ સિટીમાં. હું આવ્યો છું અત્યારે બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં, જે આવેલું છે રાજકોટના સર્વેશ્વર ચોકમાં ફર્સ્ટ ફ્લોર ઉપર એલજીના શોરૂમની એક્ઝેક્ટ સામે. હવે મેઇન હાઇલાઇટની વાત કરું, થોડા દિવસ પહેલાં અમે બાલી ફરવા ગયા હતા. અમુક લોકો અમારી સાથે કારણોસર નહોતા જોડાઈ શક્યા. 20 જણાનું ગ્રુપ ગયું હતું અને એકદમ સક્સેસફુલી ટૂર રહી હતી. મેં આખી વિડીયોમાં કેપ્ચર કરી છે, દરેક વ્લોગ બનાવેલા છે, બહુ મજા કરી હતી. તો જે લોકો રહી ગયા હતા એના માટે દીપકભાઈએ સ્પેશિયલ પેકેજ ડિઝાઇન કર્યું છે, જન્માષ્ટમી સ્પેશિયલ. મારી સાથે સાતમ આઠમમાં માલદીવ્સમાં તમે આવી શકો છો અને એ પણ આપણે અહીંયા ભારતમાં અંડોમાન નિકોબાર અથવા ગોવા ફરવા જાય એવી પ્રાઇસમાં. વધુ માહિતી આપણને દીપકભાઈ જણાવશે. 4 નાઇટ 5 ડેઝનું આ પેકેજ છે અને ઇન્ડિયન ફૂડ, વેજીટેરિયન ફૂડ આપણને ત્યાં માલદીવ્સમાં પ્રોવાઈડ કરાવે છે. વધુ માહિતી હવે આગળ આપણને દીપકભાઈ જણાવશે. ચાલો શરૂ કરીએ. કેમ છો દીપકભાઈ? મજામાં? આનંદભાઈ વેલકમ. કેમ છો? બસ મજામાં સાહેબ. હવે માલદીવ્સ જાય છે તો સૌથી પહેલાં તમારું થોડુંક ગાઈડન્સ જોશે કે ભાઈ ત્યાં શું ફરવા લાયક છે. આનંદભાઈ, પહેલાં તો મારે દર્શક મિત્રો સાથે વાત કરવાની હતી કે તમે લોકો બાલી જઈને આવ્યા, યસ, ત્યાર પછી અથવા તો બાલી તમે જતા રહ્યા પછી ઘણા બધા મિત્રોના ફોન આવ્યા કે અમે બાલી જવું હતું અને રહી ગયા બુકિંગમાં, તો ફરી બાલીની ટૂર કરો. તો એકની એક ટૂર રિપીટ કરીને તમને સેમ ડેસ્ટિનેશન ઉપર લઈ જવાનો કોઈ મતલબ નથી. તો અમે એના કરતાં પણ 4 ચાસની ચડે એવી એક જગ્યા પસંદ કરી આ વખતે. ચાલો આપણે માલદીવ ફરીએ. માલદીવ્સની વિશેષતાની વાત કરી આનંદભાઈ, અને આ વખતે હું એ પણ કહીશ કે જે લોકો ખરેખર બુકિંગ કરવા માટે વિચારતા હોય ને એ પહેલેથી અમલમાં મૂકી દે, કેમ કે લિમિટેડ સીટ્સ હોય આમાં. ગ્રુપ ડિપાચર હોય અને એમાં આપણે 1 વર્ષ પહેલાથી સીટના પ્લાનિંગ કરેલા હોય, એટલે અમુકથી વધારે સીટો મળતી ના હોય. ત્યારે જો આ ભાવ જે સ્પેશિયલ તમારા માટે અમે રાખીએ છીએ એ ભાવમાં જવું હોય ને તો થોડું સ્પીડમાં ડિસિઝન લઈ અને બુકિંગ કરાવે ને એ દર્શક મિત્રોને લાભમાં રહેશે. અચ્છા, માલદીવ્સની વાત કરીએ તો દુનિયાના સૌથી સારા બીચ સિટી જે હોય વર્લ્ડ ઓવર, એમાં સેસેલ્સ અથવા તો માયામી બીચની વાત આવે. એ બહુ પોપ્યુલર ડેસ્ટિનેશન છે ને ત્રીજું ટોપ પોપ્યુલર ડેસ્ટિનેશન વર્લ્ડનું હોય કોઈ તો એ માલદીવ્સ છે. માલદીવ્સના બીચ તમે જ્યારે જાઓ ત્યારે ખ્યાલ આવે કે એના જેટલો ક્લિયર કટ દરિયો ક્યાંય તમને એટલું પાણી ક્લિયર જોવા જ ન મળે. અને એ ઉપરાંત એની વિશેષતા એ છે કે એક ટાપુ, એક હોટેલ, એવા ટાપુઓ છે. 1100 થી 1200 ટાપુઓ છે, જેમાં 300 થી 400 જુદી જુદી હોટેલ્સ છે. અને આપણે જે ટાપુ પસંદ કર્યો છે માફુસી આઇલેન્ડ. તો માફુસી આઇલેન્ડ એક જ એવો આઇલેન્ડ છે જ્યાં 7 થી 8 હોટેલ એક ટાપુ ઉપર જોવા મળે. પણ જવા આવવાનું સ્પીડ બોટ ઉપર, આજે એરપોર્ટથી તમને સ્પીડ બોટ લેવા આવે અને તમે સ્પીડ બોટમાં હોટેલે પહોંચો, એનો આનંદ અને રોમાંચ જ કંઈક જુદો છે અને એ તમને વર્લ્ડમાં ક્યાંય બીજે નહીં પણ માલદીવ્સમાં જ જોવા મળે. તમને કદાચ આનંદભાઈ યાદ હશે કે તમે જ્યારે બાલી ગયા તો બીચ ઉપર જવું હતું તો આપણે બાય કાર કે બાય બસ જવાનું હતું. આમાં તો તમે સ્પીડ બોટ સિવાય કોઈ ટ્રાન્સફર જ નથી. અને માલદીવ્સ સિટીની વાત કરીએ તો માલે નામનું એક સિટી છે જે આપણે ગોવા જેવું છે, પણ
ત્યાં રહેવાનું લોકો પસંદ નથી કરતા, એના બદલે આઇલેન્ડ હોટેલ્સ જ બધે પોપ્યુલર અને વખણાયેલી હોય છે. એક મિથ છે લોકોના મનમાં કે માલદીવ્સ જ્યારે જવું હોય ત્યારે 1.5 થી 2 લાખ રૂપિયા પર પર્સનની આઇટનરી સ્ટાર્ટ થાય અને પ્લસ એર ટિકિટ સાથે કરો તો 2 લાખ રૂપિયા ઉપરનો એ પેકેજ જાય પર પર્સન. તો ભાવનો જ્યારે તમને રિવીલ કરશું અમે તો એ ભાવ જોઈને તમને ખ્યાલ આવશે કે એ ભાવમાં તો અમે કપલને લઈ જાય છે, તો આખું ફેમિલી જતું હોય ને તો આવા ભાવમાં જઈ શકે એવો સ્પેશિયલ ભાવ એક તમારા માટે લઈને આવ્યા છીએ. અને માલદીવ્સની ખાસિયત અને વિશેષતા એ છે કે દરિયા વચ્ચે દ્વીપ બનેલા છે ઘણા બધા, એને સેન્ડ બેંક કહેવાય. તો સેન્ડ બેંક છે, જ્યારે તમે ત્યાં જતા હોય ત્યારે રસ્તામાં ડોલ્ફિન્સ જોવા મળે. જોવા વધારે મળે એટલા માટે કે દરિયો એટલો બધો ક્રિસ્ટલ ક્લિયર છે કે તમે દૂરથી લોકેટ કરી શકો કે આ એરિયામાં ડોલ્ફિન્સ છે ને, આપણે ચાલો ત્યાં પણ જઈને આવીએ. આઇટનરીની વિશેષ વાત તો કરણભાઈ કરશે, પણ આઇટનરી એટલી બધી એટ્રેક્ટિવ પ્રાઇઝની છે કે હું એવું પસંદ કરીશ કે આ જન્માષ્ટમી આપણે આખું રાજકોટ માલદીવ્સમાં ઠલવાઈએ. હવે આનંદભાઈ, આપણે માલદીવ્સની વાત કરીએ તો દીપક સરે જે વાત કરી એ મુજબ સૌથી પહેલાં કોઈ પણ માણસને માલદીવ્સ જવું હોય તો એના મગજમાં આવે કે ભાઈ માલદીવ્સ જવું છે પણ આપણું એટલું બજેટ નથી. તો સ્પેશિયલ જન્માષ્ટમી સ્પેશિયલ આનંદભાઈ સાતા સ્પેશિયલ જે આ ગ્રુપ છે એની સૌથી મોટી જે ખાસિયત છે એ છે માલદીવ્સના પેકેજની પ્રાઇસ. તો 4 રાત અને 5 દિવસનું જે આપણે માલદીવ્સનું પેકેજ લઈને આવ્યા છે એ માત્ર ને માત્ર 75,000 રૂપિયા પ્લસ GST અને TCS. એટલે એનો તમે ટોટલ મારશો તો અમે ડોમેસ્ટિક પેકેજ પણ વેચીએ છીએ. આજે કોઈ પણ માણસ અમારી પાસે આવે કે ગોવા જવું છે કે આંદમાન નિકોબાર એટલે પોર્ટ બ્લેર ને હેવલોક આઇલેન્ડ જવું છે તો એનું પેકેજ પણ 60,000 થી 65,000 રૂપિયાની આજુબાજુ થતું હોય છે. એમાં માત્ર નાનકડી એવી અમાઉન્ટ તમે ઉમેરો તો એમાં આપણે ઇન્ટરનેશનલ જઈ શકતા હોઈએ, અને એ પણ માલદીવ્સ જ્યાં વર્લ્ડના બેસ્ટ બીચ તમને જોવા મળે છે તો શું કામે નહીં. અને આ જે પેકેજ છે 75,000 રૂપિયાનું એ વિથ એર ટિકિટ એટલે ફ્લાઇટની ટિકિટ સાથે અમદાવાદથી બોમ્બે ને બોમ્બેથી માલદીવ્સ એ પણ આમાં ઇન્ક્લુડ છે. આના ઉપરાંત વિઝાની આપણે વાત કરીએ તો વિઝા માટે કોઈ પણ જાતની રિક્વાયરમેન્ટ નથી, માત્ર ને માત્ર આપણે પાસપોર્ટ હોવો જરૂરી છે. તમે ઓન અરાઇવલ પહોંચો એટલે વિઝાનો કોઈ ચાર્જ નથી, તમને સીધું તમારા પાસપોર્ટમાં એ લોકો સ્ટેમ્પ કરી દેશે. હવે આપણે વાત કરીએ આઇટનરીની તો આપણું 4 રાત અને 5 દિવસ એમ જેમ આપણે વાત કરી રહ્યા છીએ તો જન્માષ્ટમી, તો આ વખતે જન્માષ્ટમી એટલે કે આઠમ છે એ 7 સપ્ટેમ્બરના છે. પરફેક્ટ પેકેજ આપણે લઈને આવ્યા છીએ 4 રાત અને 5 દિવસનું. 5 સપ્ટેમ્બરે આ પેકેજ ઉપડશે. બીજી પેકેજમાં વાત કરીએ તો જેમ દીપક સરે વાત કરી એમ ત્યાં માલદીવ્સમાં એક આઇલેન્ડ ઉપર એક હોટેલનો કન્સેપ્ટ છે, પણ એમાં તમે એકની એક આઇલેન્ડ ઉપર એક હોટેલ જોવો એની કરતાં માફુસી આઇલેન્ડ છે એમાં 6 થી 7 હોટેલ છે જે બધી 4 સ્ટાર અને 4 સ્ટાર ડિલક્સ હોટેલ્સ છે. એમાંની એક હોટેલ આપણે પસંદ કરી છે જેનું નામ છે અરેના બીચ રિઝોર્ટ. તમે તમારી હોટલમાંથી બહાર નીકળો અને 2 મિનિટ ચાલો એટલે સીધા તમે બીચ ઉપર પહોંચી જશો, અને એ પણ એકદમ ક્લિસ્ટર ક્લિયર બીચ. હવે 4 રાતનું પેકેજ છે તો એમાં શું શું ઇન્ક્લુડ છે એની વાત કરી લઈએ. સવારના 4 નાસ્તા, રાતના 4 ડિનર અને બપોરના 3 લંચ, જેમાંનું એક લંચ આપણે સેન્ડ બેંક ટૂર એટલે જેમ વાત કરી દીપક સર એ મુજબ કે દરિયાની વચ્ચે દ્વીપ કે એક દરિયો હોય એની વચ્ચે એક નાનકડો આઇલેન્ડ બનાવેલો હોય. આપણે જેમ અહીંયા પિકનિકમાં જતા હોય એની કરતાં ઘણું સારી રીતના તમે અહીંયા પિકનિકમાં જશો, ત્યાં તમારું લંચ માણશો અને બીચ ઉપર બેસીને એન્જોય કરશો. અને જ્યારે તમે એ દ્વીપ ઉપર જતા હોય ત્યારે રસ્તામાં આપણને જો ડોલ્ફિન દેખાશે તો ત્યાં પણ આપણે 5 થી 10 મિનિટનો તમને સ્ટોપ આપશું એટલે તમે ડોલ્ફિન પણ લાઈવ જોઈ શકો. આના ઉપરાંત કોઈ લોકોને આમાં સ્પેશિયલ બીજી કાંઈ એક્ટિવિટી કરાવી હોય તો એ એક્ટિવિટી છે કેન્ડલ લાઇટ ડિનર. બીચ ઉપર તમે કેન્ડલ લાઇટ ડિનર કરી શકો, એનો એક ચાર્જ છે આપણે અહીંયા પે કરવો પડે. આના ઉપરાંત જેને વોટર સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય, તમે આનંદભાઈના પાછળના બાલીના વિડીયોઝમાં જોયું હશે કે એ લોકોએ કેવા વોટર સ્પોર્ટ્સ એન્જોય કર્યા, તો એ જે વોટર સ્પોર્ટ્સ એન્જોય કર્યા એ સેમ વોટર સ્પોર્ટ્સ એટલે કે જેટ સ્કી છે, બનાના બોટ છે, પેરાસેલિંગ છે, એ બધા અહીંયા પણ ઉપલબ્ધ છે. પણ અહીંયાનું તમને જેમ વાત કરી એમ વોટર સ્પોર્ટ્સમાં સર્વશ્રેષ્ઠ ડેસ્ટિનેશન એટલે માલદીવ્સ, એનો પણ એક ચાર્જ હોય છે જે આપણે અહીંયા પે કરવો પડે. અધરવાઇઝ આપણા પેકેજની અંદર સેન્ડ બેંક ટૂર, ડોલ્ફિન વોચિંગ, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર અને અમદાવાદથી અમદાવાદ ફ્લાઇટ ઇન્ક્લુડ છે. તો ચાલો
ચાલો જે લોકો બાલીની ટૂરમાં જવા માંગતા હતા અને નથી જઈ શક્યા એ લોકો આનંદભાઈ સાતા સાથે માલદીવ જઈએ અને આનંદ કરીએ. અને આમાં તો આપણે ડેટ પણ એવી જ રાખેલી છે જન્માષ્ટમીની કે બધા લોકોને આપણે રાજકોટ ને અમદાવાદના લોકોને રજા હોય. તો જેમ આગળ દીપકભાઈએ આપણને જણાવ્યું કે લિમિટેડ સીટ્સ છે, તો જલ્દીથી બુક કરાવો તમે. અને વિડીયો સ્ક્રીન ઉપર અત્યારે એડ્રેસ, નંબર, બધી જ માહિતી આપેલી છે, અને અથવા તો ડિસ્ક્રિપ્શનમાં બી માહિતી આપેલી છે. આની પહેલાં મેં ઘણીવાર કીધેલું છે કે 27 વર્ષ જૂની કંપની છે અને ભરોસાપાત્ર કંપની છે, અને આખા વર્લ્ડ વાઇઝ ઘણી બધી જગ્યાના પેકેજીસ એ લોકો કાઢતા હોય છે, અને લગભગ આ પ્રાઇઝમાં તો તમને ક્યાંય જોવા જ નહીં મળે મોલદીવ્સનું. હવે આ વિડીયોને હું વિરામ આપું છું. પ્લીઝ જેને મારી સાથે જોડાવવું હોય જલ્દીથી ફોન કરજો, અને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ આગળ શેર કરી દેજો, લાઇક આપી દેજો. આ જન્માષ્ટમી આપણે ઉજવીએ મોલદીવ્સમાં. જય હિન્દ, જય ભારત.